આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરજો, જેથી આવી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો આજના વિડીયોમાં આપણે એકદમ ક્રીમી અને એકદમ થીક હોટ ચોકલેટ બનાવતા શીખીશું, જે માત્ર 10 જ મિનિટમાં બની જાય છે. તો આ રેસિપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ જેટલું દૂધ લઈ લીધું છે. અહીંયા હું ફૂલ ફેટ દૂધ વાપરું છું. લગભગ હું અહીંયા 75 ગ્રામ જેટલી ડાર્ક ચોકલેટ વાપરું છું. અહીંયા હું કમ્પાઉન્ડ ચોકલેટનો ઉપયોગ કરું છું, જેને મેં આવી રીતના રફલી ચોપ કરી લઈ લીધી છે. 1 ટેબલ સ્પૂન જેટલી અહીંયા હું ખાંડ લઉં છું. જો તમને વધારે ગળ્યું ખાવું પસંદ હોય તો તમે ખાંડ વધારે પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે ઓલરેડી ચોકલેટનો યુઝ કરવાનો છે, તો બહુ વધારે ખાંડની જરૂર નહીં પડે. 2 ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા કોકો પાવડર લઈ લીધો છે. આ અનસ્વીટન્ડ કોકો પાવડર છે. પિંચ જેટલો આપણે સિનેમન પાવડર એટલે કે તજનો પાવડર લઈ લીધો છે, જેનાથી ફ્લેવર બહુ જ સારી આવે છે. ટોપિંગ માટે મેં અહીંયા વ્હિપ ક્રીમ લઈ લીધું છે, જે કમ્પ્લીટલી ઓપ્શનલ છે. જો તમને ભાવે તો તમે નાખી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. અને વ્હિપ ક્રીમની જગ્યાએ તમે અહીંયા માર્શમેલોનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં ગેસ ઓન કરી દીધો છે. સોસપેન એમાં ચડાવી દીધો છે. એમાં દૂધ લઈ લીધું છે. ખાંડ મેં એડ કરી દીધી છે. કોકો પાવડર, સિનેમન પાવડર એટલે કે તજનો પાવડર, બધું જ એક સરખું વ્યવસ્થિત મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આવી રીતના એક વિસ્કની મદદથી આપણે એને હલાવતા રહીશું. આ રીતના બધું જ વ્યવસ્થિત મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. બધું મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે અહીંયા ચોકલેટ નાખી દેવાની છે. ચોકલેટ છે એ ધીરે ધીરે અને ગ્રેજ્યુઅલી ઓગળે એના માટે આપણે વિસ્કની મદદથી એને પણ હલાવતા રહીશું. આ રીતના બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે એને 40 થી 50 સેકન્ડ માટે ઉકળવા દઈશું. નોર્મલી ઉકળવા લાગે એટલે આપણી હોટ ચોકલેટ છે એ તૈયાર થઈ ગઈ છે. ગેસ ઓફ કરીને તમે એને સર્વ કરી શકો છો. તો હવે અહીંયા હું ગેસ બંધ કરી દઈશ. આ રીતના તમે હોટ ચોકલેટને આમ નામ પણ સર્વ કરી શકો છો, જે બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એને વ્હિપ ક્રીમ સાથે પણ સર્વ કરી શકો છો, જો તમને વ્હિપ ક્રીમ ભાવતી હોય તો. નહીંતર તમે એને માર્શમેલો સાથે પણ સર્વ કરી શકો છો. આવી રીતના હું વ્હિપ ક્રીમ એડ કરીને એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. એનાથી વધારે ક્રીમી અને થીક બની જશે. આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા સજેશન્સ કોમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરીને મને જરૂરથી જણાવજો.